હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી રેસીપી બનાવીશું। ખાંડવી બનાવવાની છે। હવે એક વાડકી ચણાનો લોટ લેવાનો છે અને એ જ વાડકી ભરીને છાશ લેવાની છે। 2 વાડકી છાશ લેવાની છે। દહીંની છાશ બનાવી દીધી છે અને થોડી ખાટી લેવાની છે, એટલે ખાંડવી બહુ સરસ લાગશે। હવે બરાબર મિક્સ કરી લઈશું। એકદમ સોફ્ટ ખીરું કરી દેવાનું છે। બરાબર આવી રીતે એકદમ સોફ્ટ બનાવી દેવાનું છે। પછી બીજી વાડકી આપણે છાશ લઈ લઈશું। આનું માપ કમ્પ્લીટ લેવાનું છે, નહીં તો ખાંડવી બગડી જશે। મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે। અડધી ચમચી હળદર એડ કરીશું। પછી બરાબર મિક્સ કરી લઈશું। સરસ કલર એવો આવી ગયો છે। બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણું ખાંડવીનું ખીરું બનીને રેડી થઈ ગયું છે। પરફેક્ટ માપ લેવાનું છે, નહીં તો ખાંડવી બગડી જશે। હવે બનીને રેડી થઈ ગયું છે। હવે આપણે એક કઢાઈમાં મૂકી દઈશું। પછી સતત હલાવતું જ રહેવાનું છે, ચોંટી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે। ગેસ ધીરો રાખવાનો છે। વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો। હવે આવી જ રીતે હલાય જ કરવાનું છે અને થોડું ઘટ થાય છે। એકદમ સોફ્ટ બનાવી દેવાનું છે। મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો। હવે આવી જ રીતે હલાય જ કરવાનું છે, એટલે એકદમ સોફ્ટ થઈ જશે। હવે સરસ બનીને રેડી થઈ ગયું છે। હવે આપણે એક પ્લેટમાં પાછળ કાઢીને જોઈ લઈશું। હવે આવી જ રીતે એક પ્લેટમાં આવી રીતે કાઢીને જોઈ લઈશું। હવે થોડું ઠંડુ થવા દઈશું, પછી જોઈએ આપણે। ત્યાં સુધી અહીંયા હલાવીશું। રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો। હવે સરસ ઠંડુ એવું થઈ ગયું છે। હવે આપણે ખાંડવી સરસ રોલ વળશે આવી રીતે, એટલે હવે આપણે ખાંડવીનું ખીરું બનીને રેડી થઈ ગયું છે। હવે આપણે એક પ્લેટ લઈશું। પછી એમાં તેલ લગાવી દેવાનું છે।
પછી આવી રીતે લગાવી દઈશું. પતલું લગાવવાનું છે એકદમ, એટલે રોલ સરસ વળશે. આવી રીતે નીચેની સાઈડ ખેંચવાનું છે. ગરમ ગરમમાં જ લગાવવાનું છે, ઠંડુ થશે પછી ચોટે નહીં. હવે સરસ એવું લગાઈ ગયું છે. હવે આપણે બીજી પ્લેટ લઈ લઈશું. એમાં પણ તેલ લગાવી દેવાનું છે. આવી જ રીતે 3 પ્લેટમાં લગાવી દીધું છે. હવે થોડું ઠંડુ થાય પછી આપણે રોલ વાળીશું. હવે સરસ એવો રોલ વળે છે, એટલે ધીરે રહીને રોલ વાળી લેવાનો છે. એકદમ સોફ્ટ કરવાનું છે, ગાંગડા નથી રહેવા દેવાના, નહીં તો રોલ વાળવામાં મજા નહીં આવે. હવે આપણે એક ચપ્પાની મદદથી કટ કરી લઈશું. રોલના આવી રીતે પીસીસ પાડી દેવાના છે. એકદમ સરસ એવો રોલ વળી ગયો છે. આવી જ રીતે બધા રોલ વાળી લેવાના છે. હવે બીજો પણ આપણે રોલ વાળી લઈશું. એકદમ હલકા હાથે વાળવાનો છે. હવે આને પણ કટ કરી લઈશું. હવે બધા જ રોલ વળીને રેડી થઈ ગયા છે. સરસ એવા રોલ વળી ગયા છે. હવે એનો વઘાર કરી લઈશું. હવે તેલ લઈ લીધું છે, એમાં 1 ચમચી રાઈ એડ કરવાની છે અને લીલા મરચાં 2 થી 3 અને તલ એડ કરવાના છે. હવે આપણે ધીરે રહીને રોલ ઉપર એડ કરીશું. પછી ઉપર ધાણા એડ કરી દેવાના છે. હવે આપણે ખાંડવી બનીને રેડી થઈ ગઈ છે. સરસ એવા રોલ વળ્યા છે. થેન્ક યુ ફોર વોચિંગ.